અને ઓની વેહ બદલો અને બધા એના રસાલાને તેડાવ્યો. એટલે કે ઇંગ્લેન્ડના રાજાનું અપમાન કરનારને મોતની સજા સિવાય કશું હોતું નથી. તો હવે તને કઈ સજા આપું, તું જ નક્કી. તો કે આ પિસ્તોલ ને મારા કપાળમાં મારી દો, મેં અપમાન કર્યું છે. ઇંગ્લેન્ડના રાજાનું નામ પડતા જો તું એટલો બધો હોશિયાર ને તૈયાર થઈ ગયો અને સજા ભોગવવા તૈયાર થયો છે, મૃત્યુને ગળે લગાડવા તૈયાર થયો છે, તો એટલું યાદ રાખ કે સતત ઇંગ્લેન્ડનો રાજા મારા સામે જ છે. હું તને મારતો નથી, પણ આજ પછી કોઈ પણ નાગરિક એ ઇંગ્લેન્ડનો રાજા છે. આવું જે દિવસે તારા મનમાં બેસી જાય ને, તે દિવસે તું કોઈનું અપમાન કરીશ નહીં. તો આપણે પણ એ જ શીખવાનું છે. ભગવાન કે હું સતત તારી અંદર બેઠો છું, તારું ધ્યાન આપું છું, તને જોઉં છું, તને વિચારું છું. તો સતત તું ચેતતો રહે કે ભગવાન આ બધું જોવે છે. આપણે સમજીએ છીએ ખરા, હો, આંખ આડા કાન કરીએ. હા, નહીં મારો ભગવાન જોવે છે, બોલે ખરા, પણ માને ખરા આમ કે આમ ડાબે જમણા અહીંથી દે ને ડાબે અહીંથી લઈ લે. હા, એ કોઈ જોતું નથી. એટલે આ ઉપરવાળો તો જોવે જ છે. આપણે જે કરીએ છીએ ને એ બધું જોવે છે. જો એ જોતો હોય તો આપણે એકાદશી કરીએ નહીં, એને ખબર હોય બધાને ખબર હોય. હા, ઘણાને એવું હોય ખરું કે આ આટલા બધા માણસનું ધ્યાન ભગવાન રાખતો છે, રાખે કેમ ન રાખે? કારણ એટલા બધા લોકો પાસે ફોન છે. હવે તરત નંબર મેળવો ને એટલે કે ફોનની ઘંટડી વાગે કે ન વાગે? કરોડો ફોન, અબજો ફોન છે આખી દુનિયામાં, અને છતાં એ નંબર લગાડો એટલે ત્યાં ઘંટડી વાગે કે ન વાગે? એટલે કોણ કરે? તો કે કોમ્પ્યુટર કરે છે. એ કોમ્પ્યુટરમાં ડેટા ફિટ કરેલા છે, કોમ્પ્યુટર કરે છે. તો કોમ્પ્યુટર કોણે બનાવ્યું? માણસે બનાવ્યું. તો એ માણસ કોણે બનાવ્યો? તો જે ભગવાન છે એ માણસને આવો બનાવનાર હોય તો એ ભગવાન પાસે અબજો જીવોનું આખું હોય કે ન હોય નેટવર્ક? હા, આપણા ખાતામાં, આપણા ફોનમાં જેવું રિચાર્જ પૂરું થઈ જાય ને એટલે ભાગે તમારું રિચાર્જ પૂરું થાય છે, ફોન કપાઈ જાય, નથી કપાતો? તો આપણું રિચાર્જ પૂરું થઈ જાય ને એટલે ભગવાનનું આખું નેટવર્ક ગોઠવેલું જ છે. તરત ફટ દઈને હા રિચાર્જ કરો, તો કેમ અહીંથી ઉપાડો, બીજે જન્મ આપો. આવું જ થાય છે. યાદ રાખો, જો ભગવાન આવું કરી શકતા હોય તો આપણા ફોન વાળો આવું કરી શકે તો ભગવાન ના કરી શકે? તો એ યાદ રાખીને આજે ટાઈમ થઈ ગયો નહીં? હા, આજે 11 છે, ટાઈમ થઈ ગયો. આવતીકાલે જો રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, ગજાનંદ ગણપતિ ભગવાન કી નમઃ. હર હર મહાદેવ.